बार कॉमर्स SPNCC विषय में विभाग एक में चैप्टर नंबर एक शुरुआत करवा जा रहा है, जेनु नाम से बैंक ने लगत पत्र व्यवहार। परीक्षा की दृष्टि जो है तो आ चैप्टर में 6 मार्क्स पूछाई है, जेमा 5 मार्क्स एक पत्र और एक ऑब्जेक्टिव एट्ले 1 मार्क में एक विकल्प पूछाय से। आज आप जो चैप्टर की शुरुआत करिए नाम से बैंक ने लगत पत्र व्यवहार। शुरुआत में प्रस्तावना रूपे जो है तो कोईपण देश की व्यापार वाणिज्यिक बाबत आर्थिक व्यवहारों और नाणकीय व्यवस्था अभिन्न अंग एट बैंक। तब कही सको कि कोईपण देश होनी व्यापारिक बाबत है अथवा आर्थिक व्यवहारों आ बदा जो महत्व अंग हो तो ये कौन है, बैंक है। टूंक में एवं कही सकता है कि बैंक एटले नाणा लेवानू अने नाणा आपवानू बन्ने कार्य करती होय ते प्रकारनी संस्था। सामान्य माणसथी लईने मोटा उद्योगकारो नेताथी लईने अभिनेताओ बैंकनी जुदी जुदी सेवाओ मेळवता ज होय छे। एटले के कोई कोई पण माणस होय, नाना माणस होय अथवा मोटा माणस होय, उद्योगपति लई लो अथवा अभिनेता अथवा कोई पण नेता होय, अत्यारे तमाम लोको आ बैंकनो सेवानो लाभ ले ज छे। बैंकोनी कार्यप्रणाली जे देशनी आर्थिक स्थितिनो अंदाज रजू करे छे, एटले के जे बैंक कार्य करे छे तेना आधारे कोईपण देश की तमे आर्थिक स्थिति के कया प्रकार की हे तेनो अंदाज पण रजू करी शको। बैंकों मेन जे कार्य छे ते नाणानी लेवड़ देवड़ अने धिराणना बंने कार्यो करे छे। बैंक जुदी जुदी सेवाओनी साथे आधुनिक कही शकाय एवी ऑनलाइन अने मोबाइल बैंकिंग नी सगवड़ता आपे छे, जेना कारणे बैंकनी सेवाओ वधु झड़पी अने ग्राहकलक्षी बनी छे। एटले के बैंकना बे कार्यो तो छे, नाणानी लेवड़ देवड़ अने धिराण बंने कार्यो आ कार्य तो बैंक करे छे। साथ साथ अत्यारे जे आधुनिक कही शकाय के जेनी जरूरियात छे ऑनलाइन बैंकिंग अने मोबाइल बैंकिंग आ सगवड़ता पण बैंक आपे छे, जेना कारणे अत्यारे बैंक ग्राहक में वधारे ने वधारे प्रचलित अथवा ग्राहकलक्षी बनी छे। आजनी आपणा देशनी तमाम प्रकारनी बैंक जेवी के राष्ट्रीयकृत बैंक, खानगी बैंक, कोऑपरेटिंग बैंक, औद्योगिक बैंक, खेती बैंक आ तमामना नियमन माटे रिजर्व बैंक कायदा घड़े छे। એટલે કે કોઈ પણ બેંક હોય, ખાનગી બેંક છે, રાષ્ટ્રીયકૃત બેંક છે અથવા કોઓપરેટિવ બેંક છે અથવા ઔદ્યોગિક બેંક છે અથવા ખેતીની બેંક છે, તો આ તમામ માટે જે કાયદા ઘડવાનું કાર્ય છે એ આપણી રિઝર્વ બેંક કરે છે, જેનું નામ છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, જેને આપણે ટૂંકમાં RBI એવું કહીએ છીએ, જે તમામ પ્રકારની બેંક પર નિયંત્રણ અને નિયમન રાખવાનું કાર્ય કરે છે અને બેંકને જરૂરી આદેશો પણ કરે છે। એટલે કે સૂચના અથવા જે આદેશ આપવાના હોય તો એ RBI જ આપે છે। बैंकिंग सेवा लाभ बचत खातु अने चालू खातु धरावता बैंक ग्राहकों लई शके छे। तमने कोई घणी वार विकल्प में अथवा एक वाक्य में पूछाई हो बैंकिंग सेवा लाभ कोण लई शके, तो कि बैंकिंग सेवा लाभ कोण लई शके, तो कि चालू खातु अने बचत खातु धरावता बने प्रकार ग्राहकों बैंक सेवा लाभ लई शके। एटले कि तमारे जो बैंक सेवा लाभ लेवो होय तो तमारे पासे बचत खातु अथवा चालू खातु होवुं जोईए। तो आथी तेनी प्रस्तावना। हवे आपणे जे मेन वात करवानी छे કે બેંક સાથેનો પત્ર વ્યવહાર જોઈએ, એમાં ઘણી બધી બાબતો જે મહત્ત્વની છે ત્યાં હું તમને કહેતો જઈશ। સૌથી પહેલાં બેંક સાથેનો પત્ર વ્યવહાર। બેંક સાથેનો કોઈપણ પ્રકારનો પત્ર વ્યવહાર સરળ શૈલીમાં, સ્પષ્ટ ભાષામાં અને નિયત કરેલા ઢાંચામાં કરવાનો હોય છે। આવું ઘણીવાર પૂછાતું હોય છે કે બેંક સાથે જો પત્ર વ્યવહાર કરવો હોય તો કઈ રીતે કરી શકાય છે। જે વાત કરવાની છે એ બેંક સાથેનો પત્ર વ્યવહાર, એટલે કે બેંક સાથે કઈ રીતે પત્ર વ્યવહાર કરવાનો થાય છે અથવા ક્યારે ક્યારે કરવો પડે છે તેની વાત। બેંક સાથેનો કોઈપણ પ્રકારનો પત્ર વ્યવહાર સરળ શૈલીમાં, સ્પષ્ટ ભાષામાં અને નિયત કરેલા ઢાંચામાં કરવાનો હોય છે। એટલે કે તમે જો ક્યારે પણ બેંક સાથે પત્ર વ્યવહાર કરવાનું થાય તો એના માટે તમારા પત્ર વ્યવહારની શૈલી કેવી હોવી જોઈએ, એકદમ સરળ, સ્પષ્ટ, સ્પષ્ટ ભાષા એટલે કે તમે જે લખવાનું લખો એ સ્પષ્ટ હોવું જોઈએ અને નિયત કરેલ ઢાંચામાં, એટલે કે તમારું જે પત્ર લખવાનું ફોર્મેટ છે એનો ઢાંચો છે એ પણ સ્પષ્ટ નિયત કરેલો, એટલે કે જે આપણે 11 ધોરણ 11 ભણી ગયા છે એ પ્રકારે પત્ર વ્યવસ્થિત લખવો જોઈએ, એનો જે ઢાંચો છે એ ફોર્મેટમાં જ પત્ર લખવો જોઈએ। એટલે કે આ ઘણીવાર પૂછાઈ જાય છે કે બેંક સાથેનો પત્ર વ્યવહાર કઈ રીતે લખવો જોઈએ, તો કઈ રીતે લખવો જોઈએ, તો કે સરળ શૈલીમાં, સ્પષ્ટ ભાષામાં, જે રીતે આપણે જે વાત રજૂ કરી છે સ્પષ્ટ રીતે સમજાઈ જવી જોઈએ અને નિયત કરેલા ઢાંચામાં। બેંક પત્ર વ્યવહારમાં નાણાકીય બાબતોનો વધુ ઉલ્લેખ આવતો હોવાથી તેની ગોપનીયતા જળવાઈ રહે તે પણ જરૂરી છે। બીજી બાબત એ કે આપણે જે બેંક સાથે પત્ર વ્યવહાર કરવાનો છે મોટાભાગે નાણાકીય બાબતોની વાત કરવાની હોય છે, કારણ કે આપણે જે વાત કરશું બેંકને જે પત્રો લખીશું એ બધા જ કેવા હશે, તો કે નાણાકીય બાબતો સાથેના, એના માટે આ પ્રકારના પત્રોની ગોપનીયતા જળવાઈ રહે એ પણ કેવું છે, જરૂરી છે। ચોકસાઈ અને સમય પાલન પણ પત્ર વ્યવહારમાં ખૂબ જ જરૂરી છે। બેંક સાથે જ્યારે પણ પત્ર વ્યવહાર કરશું ત્યારે એમાં ચોકસાઈ અને સમયપાલન
એટલે કે ઘણા બધા દિવસ વિયા ગયા પછી અથવા ઘણા બધા દિવસ પછી પત્ર લખો એનો રિટર્ન જવાબ આપો એવું પણ થવું જોઈએ નહીં. સમયપાલનનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બેન્કિંગ સેવાનો લાભ બચત ખાતું અને ચાલુ ખાતું ધરાવતા બેંકના ગ્રાહકો લઈ શકે છે. આગળ આપણે હમણાં જ જોયું કે બેન્કિંગ સેવાનો જે લાભ છે એ કોણ લઈ શકે છે, તો કે ચાલુ ખાતું અને બચત ખાતું ધરાવતા બંને પ્રકારના ગ્રાહકો. બેંક પત્રવ્યવહારમાં ખાતા નંબર અને તેનો પ્રકાર એટલે કે બચત ખાતું છે કે ચાલુ ખાતું તેનો ઉલ્લેખ કરવો અત્યંત આવશ્યક છે. આ પણ જરૂરી છે કે જ્યારે પણ બેંક સાથે પત્રવ્યવહાર તમે કરો ત્યારે તમે ખાતા નંબર લખવાનો અને તેની સાથે બેંકમાં કયા પ્રકારનું ખાતું છે, બચત ખાતું છે અથવા ચાલુ ખાતું છે, સેવિંગ એકાઉન્ટ એન્ડ કરંટ એકાઉન્ટ, આ તમારે ખાસ ઉલ્લેખ કરવો જોઈએ. બીજી મહત્ત્વની બાબત એ છે કે બેંક પત્રવ્યવહારમાં તારીખ અવશ્યપણે લખવી જોઈએ. એટલે કે જ્યારે પણ તમે પત્ર લખો ત્યારે તમારે ફરજિયાત તારીખ લખવી જોઈએ, કઈ તારીખે તમે બેંકને પત્ર લખેલો છે. અને જો તમે વળતો જવાબ આપતા હોય, બેંકને પત્ર રિટર્ન કરતા હોય, તો કઈ તારીખે તમે જવાબ આપેલો છે એ પણ તારીખ તમારે ખાસ લખવી જોઈએ, જેથી ભવિષ્યમાં જરૂરિયાત પડે તો તારીખના આધારે ખ્યાલ આવી શકે. બેંક પત્રવ્યવહારમાં જ્યાં પણ નાણાંની રકમ લખવાની હોય ત્યાં તે રકમ આંકડામાં અને ત્યારબાદ કૌંસમાં શબ્દોમાં લખવી હિતાવહ છે. આવું ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ જાય છે, વિકલ્પમાં પૂછાય છે કે બેંક સાથે જો તમારે પત્રવ્યવહાર કરવાનો થાય તો એમાં રકમ કઈ રીતે લખવી જોઈએ. તો ચાર ઓપ્શન આપેલા હોય છે આંકડામાં શબ્દોમાં, અને અલગ અલગ રીતે ચાર ઓપ્શન તમને આપી દીધા છે. તો ત્યારે તમારે આ બાબત ખાસ યાદ રાખવાની છે કે જ્યારે પણ તમે બેંક સાથે પત્રવ્યવહાર કરો અને એમાં જો કોઈ નાણાકીય રકમ લખવાની થાય તો એ રકમ તમારે આંકડામાં અને ત્યારબાદ કૌંસમાં શબ્દોમાં લખવી જોઈએ. એટલે કે જો તમારે 1000 રૂપિયા લખવા હોય તો 1000 રૂપિયા આંકડામાં પણ લખવાના અને કૌંસમાં 1000 રૂપિયા પૂરા એવી રીતે કૌંસમાં શબ્દોમાં પણ દર્શાવવું જોઈએ. સામાન્ય રીતે બેંક સાથે પત્રવ્યવહાર મુખ્યત્વે નીચેની બે બાબતો માટે થતો હોય છે. એટલે કે જે આપણે મોટા ભાગે બેંકની વાત કરી કે ભાઈ બેંક સાથે પત્રવ્યવહાર કરવાનો છે, કઈ રીતે કરવાનો છે, તો કે સરળ ભાષામાં, સ્પષ્ટ શૈલીમાં અને નિયત કરેલા ઢાંચામાં. એટલે કે તમે જે વાત ઉપર કરી એની વાત કે હવે કયા કયા પત્રો એવા પત્રો છે અથવા કઈ કઈ એવી બાબતો છે કે જ્યારે આપણે બેંક સાથે પત્રવ્યવહાર કરવો પડે, તો અમે બે પ્રકારના અલગ પાઠ પાડી દીધા છે. એમાં સૌથી પહેલું છે કે બેંકને લખવામાં આવતા વિનંતી પત્રો. ઘણીવાર એવું થાય કે આપણે બેંકને વિનંતી કરવી પડે. અને બીજો જે પાઠ છે એ છે બેંકને લખવામાં આવતા ફરિયાદ પત્રો. એટલે કે ઘણીવાર એવું થતું હોય છે કે આપણે વિનંતી કરવી એવું જરૂરી નથી, ઘણા એવા કારણો હોય છે કે એમાં આપણે બેંકને ફરિયાદ કરવી પડે છે. તો જોઈએ આપણે સૌથી પહેલાં કયા છે, તો કે વિનંતી કરતા પત્રો. એમાં સૌથી પહેલું ખાતું ખોલાવવા અંગેનો પત્ર. સૌથી જે પહેલો પત્ર આપણે ભણવાનો છે એ કયો છે, તો કે ખાતું ખોલાવવા અંગેનો પત્ર. તમારું કોઈ પણ બેંકમાં ખાતું છે જ નહીં, તમારે બેંકમાં ખાતું ખોલાવવું છે, તો એના માટે તમારે શું કરવું જોઈએ, તો કે સૌથી પહેલાં પત્ર લખવાનું. પરંતુ આપણે આ ચેપ્ટરમાં બેંકમાં ખાતું ખોલાવવાનું પત્ર લખવાનું આવતું નથી, કારણ કે કોઈ પણ બેંકમાં તમારે જો ખાતું ખોલાવવું તો એના માટે ચોક્કસ ફોર્મ હોય છે. ફોર્મ તમારે લાવીને ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ જરૂરી ડોક્યુમેન્ટ આપી દો એટલે તમારું ખાતું ખુલી જાય, એના માટે તમારે પત્ર લખવાનો થતો નથી. એટલે આપણે પણ આ ચેપ્ટરમાં આગળ એનું ફોર્મ આપેલું છે, ત્યારે વાત કરીશું. ત્યાર પછી બીજું છે કે શૈક્ષણિક લોન મેળવવા અંગેનો પત્ર. જો તમારે શિક્ષણ માટે લોન લેવી હોય તો તેના માટે પણ તમે બેંકમાં જાણકારી મેળવવા માટે આ પ્રકારનો વિનંતી પત્ર લખી શકો છો. ત્યાર પછી ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેનો પત્ર. ઘણીવાર એવું થાય કે તમે જે ચેક લખ્યો છે એ ચેક તમારાથી ભૂલથી ખોવાઈ ગયો છે, તો આ સમયે તમારે શું કરવું, તો કે ભાઈ ચેકના નાણાં અટકાવવા પડે કે કોઈ વ્યક્તિને મળી જાય તો એ પૈસા ચૂકવે નહીં બેંક. આ માટે તમારે બેંકને વિનંતી કરતો પત્ર લખવો જોઈએ. આગળ આપણે ભણવાના છીએ બેંકમાં લોકર સુવિધા મેળવવા અંગેનો પત્ર. ઘણીવાર તમારે બેંકમાં લોકર ખોલાવવું હોય એટલે કે લોકરની સુવિધા મેળવવી છે, તમારે અગત્યના ડોક્યુમેન્ટ હોય અથવા બીજી કોઈ કિંમતી વસ્તુ હોય તો તમારે બેંકના લોકરમાં જો મૂકવી હોય તો એના માટે તમારે બેંકની લોકરની સુવિધા લેવી છે, તો એના માટે પણ તમે વિનંતી કરતો પત્ર લખી શકો કે ભાઈ લોકરની સુવિધા અમારે મેળવી છે પણ કઈ રીતે છે, તેનું ભાડું કઈ રીતે છે અથવા કયા કઈ સાઇઝના લોકર છે, આ તમામ માહિતી અમને આપો, તો બેંક તમને રિટર્નમાં જવાબ એ રીતે આપે છે. ત્યાર પછી ઓવરડ્રાફ્ટ અથવા શાખ મેળવવા અંગેનો પત્ર. જો તમારે ઓવરડ્રાફ્ટની સેવા લેવી હોય તો તેના માટેનો પણ પત્ર લખી શકાય, એ પણ એક પ્રકારનો વિનંતી પત્ર છે. ત્યાર પછી ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, એટીએમ સુવિધા મેળવવા અંગેનો પત્ર. એટલે કે તમારી પાસે બેંકમાં ખાતું છે પણ ડેબિટ કાર્ડ નથી અથવા એટીએમ કાર્ડ નથી અથવા ક્રેડિટ કાર્ડ નથી, તો તમારે જો આ કાર્ડની જરૂરિયાત હોય તો
તો એ મેળવવા માટે પણ તમે બેંકને પત્ર લખી શકો છો, એટલે કે વિનંતી કરતા પત્ર લખી શકાય. એ આગળ આપણે જોશું કે પત્ર કઈ રીતે લખાય, કઈ કઈ બાબતો એમાં જરૂરિયાત છે. ત્યાર પછી ખાતું બંધ કરવાની જાણ કરતો પત્ર. ઘણીવાર એવું થાય કે તમારે હવે બેંકમાં અત્યારે હાલ પૂરતું આ ખાતાની કોઈ જરૂરિયાત છે નહીં, તો તમારે બેંકને જાણ કરી યોગ્ય કારણ રજૂ કરીને ખાતું બંધ કરાવવું પડે, તો તેના માટે પણ વિનંતી પત્ર લખી શકાય. ત્યાર પછી છે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, એટીએમ કાર્ડ ગુમ થયા અંગેની જાણ કરતો પત્ર. ઘણીવાર એવું થાય કે આપણું એટીએમ ક્યાંક ખોવાઈ ગયું છે, પડી જાય અથવા ગુમ થઈ જાય છે, તો આપણે બેંકને તાત્કાલિક જાણ કરવી પડે. તો તેના માટે કઈ રીતે જાણ કરાય અથવા કઈ રીતે વિનંતી કરાય તે આપણે પત્રમાં આગળ આ ચેપ્ટરમાં ભણીશું. ત્યાર પછી છેલ્લું છે વિનંતી કરતા પત્રમાં કે ડીમેટ ખાતું ખોલાવવા અંગેનો પત્ર, કે તમારે જો શેરની લેવડ દેવડ કરવી હોય તો એના માટે ડીમેટ ખાતું જરૂરિયાત છે. તો આ ડીમેટ ખાતું કઈ રીતે ખોલી શકાય તેના માટે પણ તમે બેંકને વિનંતી કરી શકો છો. તો આ જે વાત કરી આપણે પત્રની, એ બધા જ પત્રો વિનંતી કરતા પત્રો છે, કે જેમાં તમે બેંકને જ્યારે પત્ર લખો તો આવા આવા પત્રો ઉદાહરણ સ્વરૂપે લખી શકાય. અને આગળ અભ્યાસમાં પણ આપણે આ પ્રકારના પત્રો આપેલા છે. ત્યાર પછી બીજા જે આપણે વાત કરી હતી કે ભાઈ ઘણીવાર એવું થાય કે બેંકની અમુક સેવાનો લાભ તમને વ્યવસ્થિત મળતો નથી, તો તમારે શું કરવું પડે, તો કે બેંકને ફરિયાદ કરવી પડે. તો આવા કયા કારણો છે કે તમારે બેંકને ફરિયાદ કરવી પડે એની વાત કરીએ. એમાં સૌથી પહેલું, બેંક દ્વારા ચેકને ખોટી રીતે અમાન્ય કર્યો હોવાની ફરિયાદ કરતો પત્ર. એટલે કે તમે જે ચેક લખેલો છે એ ચેકના બેંકે શું કર્યો છે, તો કે અમાન્ય કર્યો છે. એટલે કે આપણી ભાષા આપણે ઘણીવાર બોલીએ છીએ ને ચેક બાઉન્સ થયો, કે આપણા એકાઉન્ટમાં એટલી રકમ તો હતી જ છે, છતાં પણ બેંકે શું કર્યો છે, તો કે ચેક અમાન્ય કર્યો. અને વેપારી માટે આ બાબત કેવી છે, ખૂબ જ મહત્ત્વની છે. કારણ કે જો ચેક બાઉન્સ થાય તો સામેવાળી વ્યક્તિ સામે વેપારીની શાખ ઓછી થાય છે, એટલે કે પ્રતિષ્ઠા જોખમાય છે. તો આવું જ્યારે બને ત્યારે બેંકને ફરિયાદ કરવી પડે કે ભાઈ તમારા કર્મચારીના કારણે અથવા તમારે તમારી કાંઈક ભૂલના કારણે અમારા ચેક અમાન્ય થયો છે, તો ફરિયાદ કરી શકાય. ત્યાર પછી બેંક સ્ટેટમેન્ટ, એટલે કે પાસબુકમાં ભૂલ જણાયેલ ભૂલનું ધ્યાન દોરતો પત્ર. એટલે કે ઘણીવાર એવું થાય કે આપણે જે રકમ જમા કરી છે અથવા તમે એટલી રકમ ઉપાડી હોય છે, તો તેની સામે પાસબુકમાં જે એન્ટ્રી પડે એમાં કદાચ ભૂલ આવે, તો ત્યારે પણ આપણે બેંકનું ધ્યાન. આપણે જોઈએ કે બેંકને લખવામાં આવતા વિનંતી પત્રો. હવે આપણે જોઈએ કે બેંકને લખવામાં આવતા ફરિયાદ પત્રો, કે ઘણીવાર એવું થાય છે કે તમારે ઘણીવાર બેંકને ફરિયાદ પણ કરવી પડે છે. જેમ કે પહેલું એવું કારણ છે કે બેંક દ્વારા ચેકને ખોટી રીતે અમાન્ય કર્યો હોવાની ફરિયાદ કરતો પત્ર. એટલે કે તમારો ચેક ઘણીવાર બેંક અમાન્ય કરે છે, એટલે કે ઘણીવાર આપણે બોલીએ છીએ ને કે ચેક બાઉન્સ થયો, તો એનું કારણ શું, તો કે તમારે જે ચેક લખ્યો છે એની રકમ કરતાં તમારા ખાતામાં રકમ ઓછી છે. એવું બેંક જ્યારે પણ એવું થાય ત્યારે બેંક ચેક અમાન્ય કરે છે. જો બેંકે ખોટી રીતે આ રીતે અમાન્ય કર્યો હોય, એટલે કે ચેક બાઉન્સ કર્યો હોય, તો આપણે બેંકને ફરિયાદ કરવી પડે. કારણ કે વેપારી માટે આ બાબત કેવી છે, ખૂબ જ મહત્ત્વની. કારણ કે તેના કારણે જો ચેક અમાન્ય થાય તો વેપારીની પ્રતિષ્ઠા જોખમાય છે. બીજું એવું કારણ છે કે બેંક સ્ટેટ બેંકમાં, એટલે કે પાસબુકમાં જણાયેલ ભૂલનું ધ્યાન દોરતો પત્ર. એટલે કે તમે ઘણીવાર વ્યાજ જમા થવામાં અથવા તમે જે રકમ જમા કરી છે અને તમે જ્યારે એન્ટ્રી પડાવો ત્યારે એ રકમ કરતાં ફેરફાર હોય, એટલે કે પાસબુકમાં શું થાય છે, તો કે એન્ટ્રી પડવામાં ભૂલ આવી છે. તો આવું જ્યારે બને ત્યારે પણ તમારે બેંકને ફરિયાદ કરવી પડે છે. અને ત્યાર પછી છે બેંક કર્મચારી દ્વારા થયેલી ગેરવર્તણૂકની ફરિયાદ કરતો પત્ર. એટલે કે ઘણીવાર બેંકના કોઈ કર્મચારી તમારી સાથે, તમે જ્યારે એની સાથે વાત કરતા હોય ત્યારે ગેરવર્તણૂક કરે, અથવા તમે કોઈ બાબત વિશે પૂછપરછ કરી હોય, કોઈ સેવા માટે પૂછપરછ કરી હોય, એના તમારી સાથે વ્યવસ્થિત જવાબ આપે નહીં અથવા તમારી સાથે ગેરવર્તણૂક કરે, તો આ માટે પણ તમે બેંકને ફરિયાદ કરતો પત્ર લખી શકો છો. તો આ જે વાત કરી આપણે એ છે બેંકને લખવામાં આવતા પત્રો, કે આવી બાબતો માટે આપણે બેંક સાથે પત્ર વ્યવહાર કરવાની જરૂરિયાત ઊભી થાય છે. એમાં બે પ્રકારના છે, વિનંતી પત્રો અને ફરિયાદ પત્રો. તમારે પરીક્ષામાં કયો પત્ર પૂછાણો છે એના આધારે પત્ર લખવો જોઈએ. એટલે કે સૌથી પહેલાં તો તમે જ્યારે પત્ર લખો તમારે પહેલાં પ્રશ્ન વાંચવાનો, કે પ્રશ્ન કયો હોય છે કે હાલો ભાઈ એટીએમ કાર્ડ ગુમ થઈ ગયા હોવાથી બેંકને પત્ર લખો, તો આપણે ખ્યાલ આવી જાય કે એટીએમ કાર્ડ ગુમ થઈ હશે, આપણે વિનંતી પત્ર લખવો જોઈએ. જોશું આપણે આગળ કે કઈ રીતે લખાય છે. હવે આપણે શરૂઆત કરીએ કે બેંક પત્ર વ્યવહારના ઉદાહરણના પત્રો. એટલે કે આપણે જે વાત કરીએ હમણાં કે આવા આવા પત્રો લખવાના છે, તો કયા કયા પત્રો લખવાના છે એની વાત કરીએ. એમાં સૌથી પહેલો ખાતું ખોલાવવા અંગેનો પત્ર. હમણાં મેં આગળ વાત કરી કે ખાતું ખોલાવવા માટે બેંકમાં પત્ર લખવામાં આવતો નથી, એના માટેનું શું હોય છે, ચોક્કસ ફોર્મ હોય છે, ફોર્મ લાવીને તમારે ભરી આપવાનું છે. જોઈએ આપણે શરૂઆતમાં, સામાન્ય રીતે બેંકમાં ખાતું ખોલાવવા માટે પત્ર લખવાનો હોય નહીં.
बैंक द्वारा नियत करेला फॉर्म में जरूरी विगत भरी मांगिया प्रमाणे पुरावा आपी जे ते बैंक में जमा करवानुं होय छे अने बैंक भरेला फॉर्म की चकासणी करी अरजदार पासे खातु खोलवा माटे जरूरी लघुत्तम जमा राशि लईने खातु खोली आपे छे। आपणे वात करी ते रीते कि बैंक में खातु खोलवा माटे तमारे कोईपण प्रकारनो पत्र लखवानो छे नहीं, आवुं एक्जाम में घणी वार पूछाई गयुं छे बराबर, तो याद रखो कि खातु खोलवा माटे बैंक ने पत्र लखातो नथी। तेना माटे शुं करवानुं छे तो कि जरूरी फॉर्म लई आववानुं तमारे बैंक में जईने अने जे जे डॉक्युमेंट एटले के पुरावा मांग्या होय ते रजू करी अने लघुत्तम राशि हो जमा राशि हो अलग अलग बैंक प्रमाण अलग अलग हो भाई तेरे खा एकाउंट खोलू है तो एटला पैसा भरवा पड़ से, एटला पैसा भरी दियो फॉर्म आप दियो पुरावा आप दिया तमारु खातु खुले जाए। तमने आ चेप्टर में बैंक में कई रीते खातु खोलावे एना माटेनुं चोक्कस फॉर्म आपेलू है, तमे बॉक्स में जोई शको छो कि आ प्रकारनुं आखू फॉर्म आपेलू होय छे, ए फॉर्म तमे भरी दियो एटले तमारुं खातु खुली जाए। पण आपणे अत्यारे आ फॉर्मनी डिटेले डिटेल लेवानी छे नहीं, कारण के तमारे परीक्षा में एटलू बधुं फॉर्म भरवानुं नथी। आपणे जे वात करवानी छे पत्र नंबर बी, डीमेट खातु खोलावा अंगेनो पत्र। सौथी पहला तो प्रश्न वाँचवानो कि भाई डीमेट खातु एटले कि डीमेट खातु तमने पहला ख्याल होवो जोईए कि भाई डीमेट खातु कई रीते खुले छे अथवा डीमेट खातु कहेवाय कोने, मेन वस्तु तो ए छे। तो आपणे धोरण 11 चेप्टर विभाग 2 चेप्टर छेल्लू चेप्टर में भण्या हता कि भाई डीमेट खातु एटले शू अथवा कई रीते खुले छे, के केटलो चार्ज लागे छे तेनी वात करी हती। तो अहींया आपणे पारंपरिक एनी माहिती लई लईए कि भाई डीमेट खातु एटले शू, तो कि भाई कोईपण व्यक्तिए शेरनी खरीद वेचाण करवू होय એટલે કે જો તમારે ટ્રેડિંગ કરવું હોય, ઓનલાઈન ટ્રેડિંગ કરવું હોય, ખરીદ વેચાણ કરવું હોય શેરનું, તો શું કરવું પડે, તો કે ડીમેટ ખાતું તમારી પાસે હોવું જોઈએ। ડીમેટ ખાતું વગર તમે શેરનું ખરીદ વેચાણ કરી શકતા નથી, એટલે કે કોઈ પણ કંપનીના તમારે શેર લેવા છે અથવા તમારી પાસે શેર છે એને વેચવા છે તો તમારે ડીમેટ ખાતું હોવું જોઈએ। તો બેંક આ પ્રકારની સુવિધા આપે છે, એના માટેનો તમને ઉદાહરણ સ્વરૂપે આ પત્ર આપેલું છે કે ડીમેટ ખાતું ખોલાવવા અંગેનો પત્ર કઈ રીતે લખવો જોઈએ। તો આમાં જે લખનાર વ્યક્તિ છે એની વાત કરીએ તો સૌથી પહેલાં તો આપણે આ એક પત્રમાં ફોર્મેટ સમજી લઈએ કે ભાઈ કઈ રીતે પત્ર આખો લખ જોઈએ આપણે કે સૌથી પહેલાં કોઈ પણ પત્ર તમારે લખવું હોય તો કઈ રીતે લખાય છે, જે આપણે ધોરણ 11 શીખી ગયા છીએ, પણ ફરી વાર અત્યારે રિવિઝન કરી લઈએ કે જેના કારણે આપણને ખ્યાલ આવે કે ડીમેટ ખાતું ખોલાવવા અંગેનો પત્ર જો બેંકને લખવું હોય તો કઈ રીતે લખાય છે। સૌથી પહેલાં તો જો તમારે કોઈ પણ પત્ર લખવો હોય તો જે લખનાર છે તે વ્યક્તિનું સરનામું, એટલે કે જે વ્યક્તિ પત્ર લખે છે તેનું નામ અને એનું સરનામું વ્યવસ્થિત રીતે આપણે જમણી સાઈડ દર્શાવવાનું રહેશે, એટલે કે મનોજ બી દવે લખ્યું છે ત્યાં। બીજું કે જે વ્યક્તિ લખે છે પત્ર તેનો ફોન નંબર અને મોબાઈલ નંબર બંને તમારે તેની સામેની સાઈડ દર્શાવવું પડે છે, જે આપણે આગળ વાત કરેલી છે કે ફોન નંબર અથવા મોબાઈલ નંબર બંને પણ આમાં લખેલા છે। બીજું મહત્ત્વની વાત આપણે જે થિયરીમાં કરી હતી કે બેંક સાથે તમે જ્યારે પણ પત્ર લખો તો તમારે સૌથી પહેલાં તો એમાં તારીખ અવશ્યપણે લખવી જોઈએ, કે જેમ કે આમાં લખેલી છે 16 ડિસેમ્બર 2017। બીજું કે તારીખનું ફોર્મેટ તમારે ખાસ યાદ રાખવાનું છે, તમે 16/12/2017 અથવા 16/12/17 લખી નાખો તે પ્રમાણે ચાલશે નહીં, તારીખ ફરજિયાત પ્રમાણે તમારે આ રીતે લખવી જોઈએ, જેમ કે 16 ડિસેમ્બર 2017 ટૂંકમાં તારીખ લખો એ પ્રમાણે પણ ચાલતી નથી। જ્યારે તમારે પૂરા માર્ક્સ આવતા હોય છે પત્રમાં ત્યારે આ બાબતનું ધ્યાન રખાતું હોય છે। સામે એટલે કે જે વ્યક્તિને આપણે પત્ર લખવાનો છે કે જે પત્ર મેળવનાર છે તે, તો આમાં કોણ છે તો કે બેંક છે, એના માટે મેનેજરશ્રી એવું લખેલું છે, અને સામેનું એડ્રેસ લખાઈ ગયા પછીની લાઇનમાં વચ્ચે સેન્ટરમાં તમારે વિષય લખવાનો છે, એટલે કે તમે કઈ બાબત માટે પત્ર લખો છો, વિષય લખાઈ ગયા પછી તમારે સંબોધન તરીકે લખવું જોઈએ, જેમ કે લખેલું છે સાહેબ શ્રી અથવા માનનીય શ્રી, આવું તમે લખી શકો। આટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, આ આટલો એક અલગ ભાગ પાડી દઈએ આપણે કે ભાઈ સરનામું, વિષય, તારીખ, ફોન નંબર અને સંબોધન। ત્યાર પછીનો જે ભાગ છે એની વાત કરીએ તો તમારે શરૂઆતમાં જ્યારે પણ પત્ર લખો ત્યારે કઈ બાબત માટે પત્ર લખો છો એની પ્રારંભિક માહિતી આપી, કે ભાઈ આપણે આ પત્રમાં વાત કરવાની છે ડીમેટ ખાતાની, તો એના વિશે વાત કરશું, તમે ચેક ખોવાઈ ગયો છે તો એના વિશે વાત કરીએ, તો શરૂઆતમાં તમે બેંકના કયું ખાતું ધરાવો છો તમે તમારી પોતાની માહિતી આપશો એ રીતે, એટલે કે શરૂઆતના પેરેગ્રાફ પહેલો પેરેગ્રાફ છે એમાં તમારે પોતાની પ્રારંભિક માહિતી આપવાની,
ત્યાર પછીના પેરેગ્રાફમાં તમે કઈ બાબત માટે પત્ર લખેલો છે એની ચોક્કસપણે વ્યવસ્થિત વાત કરી આપણે, અને છેલ્લે તમારે જે જરૂરિયાત છે, જે સેવા લેવાની છે અથવા ફરિયાદ કરી છે, કઈ બાબત માટે પત્ર લખ્યો છો એનું છેલ્લે પેરેગ્રાફમાં તમારે વિનંતી સાથે વાત કરી દેવાની. પત્ર લખાઈ જાય, પેરેગ્રાફ પૂરા થઈ જાય ત્યાર પછી તમારે જમણી સાઈડ આપનો વિશ્વાસુ લખીને નીચે તમારે સિગ્નેચર લખાવવી જોઈએ. અને જો પત્રમાં કોઈ પણ બાબતમાં તમે કોઈ વસ્તુની જરૂરિયાત એટલે કે વિડાણ સ્વરૂપે આપવાનો કોઈ માહિતી મોકલવાના હોય, જેમ કે પાસબુકની પાસબુકમાં ભૂલ આવી છે તો તમારે પાસબુકની ઝેરોક્સ, જે ભૂલ આવી છે એની ઝેરોક્સ મોકલવાના હોય તો તમારે બિડાન સ્વરૂપે તમે ઝેરોક્સ મોકલવાનો છો એટલે કે નકલ મોકલવાનો છો, તો ડાબી સાઈડ સિગ્નેચર પૂરી લખાઈ જાય ત્યાર પછીની લાઇનમાં બિડાન લખી તમારે ત્યાં દર્શાવવું જરૂરી છે. કારણ કે આ ખાસ વસ્તુ છે, જો તમે પેરેગ્રાફમાં લખ્યું છે કે આ સાથે અમે આ માહિતી મોકલી આપીએ છીએ અથવા એવું લખો કે આ સાથે અમે ચેક મોકલેલો છે, તો તમારે બિડાન સ્વરૂપે ત્યાં દર્શાવવું જોઈએ. ઘણીવાર એવું થાય કે તમે બિડાણ નથી લખ્યું તો સામેવાળી વ્યક્તિને તમે મોકલાવેલું છે કે નથી મોકલાવ્યું એનો ખ્યાલ આવતો નથી. કદાચ એવું થાય કે તમે મોકલાવેલામાંથી એકાદ પેજ છૂટું પડી જાય અથવા ખોવાઈ જાય, તો જો બિડાણ લખેલું તેના આધારે ખ્યાલ આવે કે ભાઈ આમાં આ વસ્તુ મોકલાવી તો આપણને મળેલી નથી. તો આ તે પત્ર કઈ રીતે લખાય છે એનું ફોર્મેટની વાત, એટલે કે એનો ઢાંચો આપણે વાત કરીએ કે ભાઈ બેંક સાથે પત્ર લખવો હોય તો નિયત ઢાંચામાં લખવો જોઈએ. તો એનો ઢાંચો કે ભાઈ પત્ર લખનારનું સરનામું કઈ રીતે લખાય છે, કઈ જગ્યાએ લખાય છે, તારીખ કઈ જગ્યાએ લખાય છે, મેળવનારનું કઈ જગ્યાએ લખાય છે, વિષય ક્યાં લખાય છે, સંબોધન એટલે કે સાહેબ શ્રી લખ્યું છે તેને આપણે સંબોધન કહીએ છીએ એ કઈ જગ્યાએ લખાય છે, અને છેલ્લે સિગ્નેચર. તો કોઈ પણ પત્ર પૂછાય આખા ચેપ્ટરમાં આપણે જે બેંકના પત્રો લખીશું એમાં તમારે આ રીતે વ્યવસ્થિત ફોર્મેટમાં, આ જ ફોર્મેટમાં તમારે પત્ર લખવાના રહેશે. હવે આપણે વાત કરીએ ડીમેટ ખાતું ખોલાવવા અંગેના પત્રની. આગળ આપણે વાત કરી એ પ્રમાણે કે ડીમેટ ખાતું એટલે કે શેરના ખરીદ વેચાણ માટે જરૂરિયાત મુજબનું ખાતું, કે જો તમારે શેરનું ખરીદ વેચાણ કરવું હોય તો તમારે ડીમેટ ખાતાની જરૂરિયાત ઊભી થાય છે. તો આ જે પત્ર લખવાનો છે એમાં તમારે બેંકને પૂછવાનું છે કે ભાઈ અમારે આ સેવાનો લાભ લેવો છે ડીમેટ ખાતા માટેનો, તો કઈ રીતે લેવાય છે, કયા કયા ડોક્યુમેન્ટની વાત છે જોઈએ. આપણે લખનાર કોણ છે તો કે ભાઈ મનોજ બી દવે, એનું સરનામું આપેલું છે એડ્રેસ 17 પ્રભાત રો હાઉસ ફૂલ બજાર લુણાવાડા, અને ત્યાર પછી એનો પિનકોડ આપેલો છે 38 92 30. તમારે વ્યવસ્થિત સરનામું દર્શાવવું આ પ્રમાણે જોઈએ, પ્લોટ નંબર, ત્યાર પછી એનો વિસ્તાર, ત્યાર પછી જે શહેર છે તે, અને ત્યાર પછી તમારે એમાં ખાસ તો તમારે સિટી પ્રમાણે એનો પિનકોડ પણ દર્શાવવો જોઈએ. સરનામું લખાઈ ગયા પછી એક લાઇન છોડીને વ્યવસ્થિત તમારે તારીખ લખવાની છે, જેમ કે આમાં 16 ડિસેમ્બર 2017 આપી છે. આ રીતે તમારે મંથનું નામ પૂરેપૂરું લખવું જોઈએ, 16 12 17 આ પ્રમાણે લખી શકાતું નથી, ખોટું પડે છે. ત્યાર પછી સામે લખનાર વ્યક્તિનો ફોન નંબર અને મોબાઈલ નંબર બંને તમારે વ્યવસ્થિત દર્શાવવા જોઈએ. ત્યાર પછીની વાત કરીએ તો આમાં જે સામે મેળવનાર છે એ કોણ છે તો કે બેંક છે. તો બેંકમાં કોણ મેઇન વ્યક્તિ હોય છે તો કે મેનેજર શ્રી, સ્કૂલમાં લખતા હોય તો કે આચાર્ય પ્રતિસિંહ આચાર્ય છે. આમાં બેંક છે તો મેનેજર શ્રી વિજયા બેંક ફૂલ બજાર લુણાવાડા. કઈ બેંકમાં પત્ર લખે છે ભાઈ તો કે ભાઈ વિજયા બેંકમાં. કઈ જગ્યાએ આવેલી છે ફૂલ બજારમાં લુણાવાડા. ત્યાર પછી એનો કોડ આપેલો છે. બંને એડ્રેસ લખાઈ ગયા પછી પછીની લાઇનમાં સેન્ટરમાં તમારે વચ્ચે વિશે લખવો જોઈએ, જેમ કે ડીમેટ ખાતું ખોલાવવા અંગે. આ પત્ર આપણે શેના માટે લખીએ છીએ તો કે ડીમેટ ખાતું ખોલાવવા માટે. આ પ્રમાણે જે વિષય છે, જે પ્રશ્ન છે એના આધારે તમારે વિષય લખવો જોઈએ. આખે આખો પ્રશ્ન ત્યાં તો લખી નાખવાનો નથી, પણ એમાંથી તમારે સમજવાનું કે ભાઈ આ પ્રશ્ન આપણે પૂછ્યો છે કઈ બાબત માટે પૂછ્યો છે, તો એના આધારે તમારે વિષય લખવો જોઈએ. ત્યાર પછી સંબોધન કે સાહેબ શ્રી. હવે આપણે વાત કરીએ આગળ કે કઈ રીતે પત્ર લખાય છે. તો સૌથી પહેલી લાઇનમાં કે હું છેલ્લા 6 વર્ષથી આપની બેંકમાં બચત ખાતા નંબર 00 91 13 56 90 ધરાવું છું, અને શરૂઆતમાં પોતાની માહિતી આપી કે ભાઈ હું આપની બેંકમાં 6 વર્ષથી કયું ખાતું ધરાવે છે તો કે ભાઈ બચત ખાતું. આપણે આગળ થિયરીમાં વાત કરી હતી કે તમે કયા પ્રકારનું ખાતું ધરાવો છો, બચત ખાતું છે, ચાલુ ખાતું છે, તેની ચોખવટ કરવી જોઈએ. તો આ ભાઈએ વાત કરી કે ભાઈ હું તમારી બેંકમાં 6 વર્ષથી બચત ખાતું ધરાવું છું, જેનો બચત ખાતા નંબર તમારે કોઈ પણ નંબર લખવાનો થશે. આખા ચેપ્ટરમાં જેટલા પણ પત્રો લખશો ત્યારે તમારે એવી લાઇન લખવાની આવશે કે ભાઈ હું આપની બેંકમાં આટલા વર્ષથી આ નંબરનું ચાલુ ખાતું અથવા બચત ખાતું ધરાવું છું. તો જે બચત ખાતા નંબર આપ્યો છે આ પ્રમાણે લખવાનો. એવું જરૂરી નથી કે આ જ નંબર તમે આખો યાદ રાખી લો અને યાદ રાખીને પછી લખો. તમે કોઈ પણ
नंबर लखी सको। आ नंबर गोखवानी जरूरियात छे नहीं, कारण कि आपणे उदाहरण लखीए छीए। उदाहरण में तमे कोई पण एकाउंट नंबर लखी सको छो। छेल्ला 6 वर्ष में बैंक द्वारा नवी नवी योजनाओं अने ग्राहकलक्षी सेवाओं शुरू करवामां आवी, तेनाथी समग्र लुणावाड़ा पंथक में बैंक की प्रतिष्ठा वधी छे। ए भाई बात करे छे भाई, 6 वर्ष थी तमे जे बैंक में नवी नवी योजना होय अथवा अलग अलग योजना जे ग्राहकों ने लाभ आप्यो छे तेना कारणे बैंक की प्रतिष्ठा केवी छे, तो के खूब वधी गई छे। आ शरूआत में मैं बात करी तेम कि बस प्रारंभिक माहिती आपवानी। हवे आपणे जे वात करवानी छे तेनी वात, ताजेतर में बैंक द्वारा शुरू करवामां आवेला ऑनलाइन बैंकिंग अने डीमेट खाता खोलावा अंगेना अभियान ने सारो प्रतिसाद मळ्यो छे। एटले ताजेतर में बैंके जे नवी सेवा शुरू करी छे कई छे, तो के भाई ऑनलाइन बैंकिंग अने डीमेट खातु खोलावा माटे। आपणे थियरी में वात करी हती कि भाई अत्यारे बैंक ग्राहकनी जरूरियात मुजब आ बंने सेवा आपे छे, ऑनलाइन बैंकिंग मोबाइल बैंकिंग। तो आ भाई वात करे छे कि भाई अत्यारे बैंके जे ताजेतर में शुरू करी छे सेवा ऑनलाइन बैंकिंग अने डीमेट खातु खोलावा माटे, आ बंने સેવાને ગ્રાહકોએ કેવો પ્રતિસાદ આપ્યો છે, તો કે ખૂબ સારો। હું પણ મારા શેરબજારના કારોબાર માટે ડીમેટ ખાતું ખોલાવવા માંગુ છું। હવે એણે વાત કરી મેન જે જેના માટે એણે પત્ર લખ્યો છે, વિનંતી કરી છે કે ભાઈ હું પણ મારું જે શેરબજાર છે એના કારોબાર માટે એટલે કે શેરબજારના વ્યવહાર માટે ડીમેટ ખાતું ખોલાવવા માંગુ છું। હું મારું ડીમેટ ખાતું આપની બેંકના મારા બચત ખાતા નંબર 00 51 56 90 સાથે જોડીને કામકાજ કરવાની ઈચ્છા રાખું છું। એ ભાઈ વાત કરે છે કે ભાઈ મારે જે બેંક ડીમેટ ખાતું ખોલાવવું છે અને એમાં જે વ્યવહાર કરવાનો છે એ હું આપની બેંકમાં જે બચત ખાતા નંબર ધરાવું છું છે તેની સાથે શું કરવા માગું છું, તો કે જોઈન્ટ કરવા માગું છું અને એ તમામ પ્રકારના વ્યવહારો એ જ ખાતામાંથી થાય એવું કરવા માગું છું। આપણે આગળ વાત કરેલી છે એવી ધોરણ 11માં કે ભાઈ ડીમેટ ખાતામાં તમારે ટ્રાન્ઝેક્શન કરવાના છે એના રકમ કયા ખાતામાંથી ઉપડે, તો આ પ્રકારની સુવિધા તમને બેંક આપે છે કે તમે જ્યારે શેર ખરીદો તો તમારા એકાઉન્ટમાંથી ઓટોમેટિક એમાંથી આટલી રકમ બાદ થઈ જાય અને જો વેચો તો આટલી રકમ જમા થઈ જાય, આ પ્રકારની સેવા બેંક આપે છે। ડીમેટ ખાતું ખોલાવવા માટે જરૂરી શરતો અને નિયમોનું પાલન કરવાની હું ખાતરી આપું છું। આ ભાઈ વાત કરે છે કે ડીમેટ ખાતું ખોલાવવા માટે બેંક દ્વારા જે જે શરતો હોય અથવા જે નિયમો હોય એનું પાલન કરીશ તેની હું ખાતરી આપું છું। ડીમેટ ખાતાની શરત પ્રમાણે હું મારા ખાતામાં ત્રિમાસિક ધોરણે રાખવું પડતું 5000 રૂપિયાનું લઘુત્તમ બેલેન્સ પણ જાળવીશ। આ ઉદાહરણ સ્વરૂપે વાત કરી છે, આપે કોઈ પણ રકમ તમે આ લખી શકો છો 5000 10000, કે ભાઈ હું ડીમેટ ખાતામાં જે લઘુત્તમ રાશિ રાખવી પડે એટલી પણ રાખીશ। કેટલી વાત કરી છે 5000। ડીમેટ ખાતું ખોલાવવા માટેનું સંપૂર્ણપણે ભરેલું ફોર્મ, મારા બે ફોટોગ્રાફ્સ, લાયસન્સ અને પાન કાર્ડની નકલ તથા ડીમેટ ખાતાને ચાલુ કરવા માટે ભરવી પડતી ₹500 રકમનો ચેક આ સાથે બીડેલ છે। હમણાં આપણે વાત કરી હતી બીડાણની, તો આ ભાઈ જે પેરેગ્રાફમાં વાત કરી એમાં એણે કીધું છે કે હું બીડાણ કરું છું। જો આ રીતે તમે ક્યારે પણ પેરેગ્રાફમાં લખો કે આ સાથે બીડેલ છે, તમારે બીડાણ દર્શાવવું પડે। હવે જોઈએ આપણે કઈ વાત કરી એણે, તો કે ભાઈ ડીમેટ ખાતું ખોલવા માટે જે ફોર્મ છે એ સંપૂર્ણ ફોર્મ ભરેલું, બે ફોટોગ્રાફ્સ, લાયસન્સ અને પાન કાર્ડની નકલ એટલે કે ઝેરોક્સ, અને ડીમેટ ખાતાને ચાલુ કરવા માટે ભરવી પડતી ₹500 રકમનો ચેક, એટલે કે એકાઉન્ટ શરૂ કરવામાં ડીમેટ ખાતું શરૂ કરવા માટે જે ₹500 ભરવા પડે એનો ચેક પણ આ સાથે જોડેલી છે, આ સાથે બીડેલ છે। ડીમેટ ખાતું ખોલવાની સાથે જ તેનો પાસવર્ડ અને કસ્ટમર આઈડી આપવા વિનંતી છે। તમને લોકોને ખ્યાલ છે કે જો તમારે ઓનલાઈન આ રીતે વ્યવહાર કરવો હોય, ઓનલાઈન બેન્કિંગ હોય અથવા ડીમેટ ખાતાની વાત કરી છે, તો એના માટે તમને એક પાસવર્ડ અને કસ્ટમર આઈડી આપવામાં આવે છે કે જ્યારે પણ તમારે એનો યુઝ કરવો હોય તો એ આઈડી અને પાસવર્ડના આધારે તમે યુઝ કરી શકો છો। જ્યાં સુધી તમારી પાસે આઈડી અથવા પાસવર્ડ ન હોય ત્યાં સુધી તમે ઓનલાઈન બેન્કિંગ પણ કરી શકતા નથી। તો આ ભાઈએ પણ વાત કરી છે કે ભાઈ ડીમેટ ખાતું ખુલે એની સાથે જ મને આઈડી અને પાસવર્ડ આપવા વિનંતી છે, જેથી હું ડીમેટ ખાતાનો ઉપયોગ કરી શકું। આ સંદર્ભે આપ સત્વરે કાર્યવાહી કરશો તેવી અપેક્ષા છે। છેલ્લી લાઈનમાં મને વિનંતી કરી કે ભાઈ આ બાબતે તમે ઝડપથી કાર્યવાહી કરો તેવી મને અપેક્ષા છે। છેલ્લે આપનો વિશ્વાસ લખી તેની સિગ્નેચર મનોજ દવે, અને બીડાણમાં એણે જે જે વસ્તુ મોકલી છે એટલે કે 4 વસ્તુ એણે મોકલી દીધી છે, તો તમે આ પ્રકારે એક સાથે 4 પણ લખી શકો, અને તમારે જો 1 2 3 4 એવી રીતે ક્રમ પાડીને વસ્તુ દર્શાવી હોય જેમ કે પાન કાર્ડની ઝેરોક્ષ, લાયસન્સની ઝેરોક્ષ, તો એ પણ તમે એટલે કે નકલ એ પણ તમે ત્યાં લખી શકો છો। તો આ પત્ર જે હતો એ શેના માટેનો છે, તો કે ડીમેટ ખાતું ખોલાવવા અંગેનો પત્ર ઉદાહરણ છે। તમે આમાંથી થોડા ઘણા શબ્દો ફેરવીને પણ લખી શકો, જેમ કે એકાઉન્ટ નંબર તમારે યાદ રાખવાની જરૂર નથી, તમે બીજો પણ લખી શકો છો। બીજી રકમની વાત કરી લઘુત્તમ રકમ, તો એ પણ તમે તમારી રીતે જાતે થોડી ઘણી ફેરફાર કરી શકો છો।
પણ મેઇન વસ્તુ એ કે લખનારનું સરનામું કઈ જગ્યાએ આવે છે, મેળવનાર કોણ છે, તો મેળવનારનું સરનામું કઈ જગ્યાએ આવે છે, વિષય કઈ રીતે લખાય છે અને શરૂઆત કઈ રીતે કરે. તો શરૂઆતમાં તમારે કઈ રીતે કરવાની છે, તો કે હું આપની બેંકમાં છેલ્લા આટલા વર્ષથી આ નંબરનું ખાતું ધરાવું છું અને જેનો નિયમિતપણે ઉપયોગ કરું છું અથવા બેંકની સેવાનો અમે લાભ લઈ રહ્યા છીએ. ત્યાર પછી તમે જે બાબત રજૂ કરવાનો છો એની વાત કરવાની. તો આ આપણે પહેલા પત્રની વાત કરી, ડીમેટ ખાતું કઈ રીતે ખોલાવી શકાય છે તે અંગેનું ઉદાહરણ. હવે આપણે આગના લેક્ચરમાં એટલે કે જ્યારે પણ બીજા પત્રની વાત કરીએ ત્યારે આપણે આગળનો પત્ર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન લેક્ચરમાં હું આપનું સ્વાગત કરું છું. અને પહેલાંના લેક્ચરમાં આપણે જોયું હતું ચેપ્ટર નંબર 1 વિભાગ 1માં કે બેંક સાથેનો પત્ર વ્યવહાર. ત્યારે આપણે જોયું હતું કે ભાઈ બેંક સાથે પત્ર વ્યવહાર કઈ રીતે કરાય છે, કેવી કેવી બાબતો માટે પત્ર લખવા જોઈએ, જેમાં બે પ્રકારના હતા, વિનંતી પત્ર અને ફરિયાદ પત્ર. એમાંથી કઈ કઈ બાબતો એવી છે કે ભાઈ વિનંતી માટે પત્ર લખાય છે અને કઈ કઈ બાબતો એવી છે કે જેમાં ફરિયાદ પણ બેંકને કરવામાં આવતી હોય છે. તો એમાં આપણે શરૂઆત કરી હતી અને બે પત્રોની વાત કરી હતી. આજે આપણે જે વાત કરવાની છે એ પત્ર નંબર 3. શરૂઆત કરતાં પહેલાં આપણે બે પત્ર જે ભણ્યા તેની વાત કરીએ કે પહેલો કયો હતો, તો કે ભાઈ ચાલુ ખાતું ખોલાવવા અંગેનો પત્ર, કે જેના માટે પત્ર લખાતો નથી પણ બેંકમાંથી તમારે ફોર્મ લાવીને, ફોર્મ ભરી જરૂરી પુરાવા સાથે રજૂ કરીને ખાતું ખોલાવવાનું હોય છે. બીજો જે પત્ર આપણે ભણ્યા હતા એ હતો ડીમેટ ખાતું ખોલાવવા અંગેનો પત્ર, જેમાં મેં તમને પત્ર કઈ રીતે લખાય છે એના ફોર્મેટની વાત કરી હતી કે કોઈ પણ પત્ર તમારે લખવાનો થાય તેનું ફોર્મેટ કયું છે, કયો એનો ઢાંચો છે, એ પ્રમાણે તમારે લખવું છે એની વાત કરી હતી. અને ત્યાર પછી આપણે વાત કરી હતી ભાઈ ડીમેટ ખાતું ખોલાવવા માટે કઈ કઈ બાબતો તમારે લખવી જરૂરિયાત છે. ડીમેટ ખાતું એટલે શેર બજારમાં ખરીદ વેચાણ કરવા માટેનું એકાઉન્ટ. હવે આપણે જે વાત કરવાની છે આજે પત્ર નંબર 3 કે ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેનો પત્ર. આપણે આગળ વાત કરી હતી કે ભાઈ ઘણીવાર એવું થાય કે તમે જે ચેક લખ્યો છે એ ચેક ખોવાઈ જાય, તમારાથી ક્યાંક પડી ગયો છે અથવા કોઈ પણ રીતે ખોવાઈ જાય, તો તમારે તાત્કાલિક બેંકને જાણ કરવી પડે. કારણ કે જો તમે ચેક લખેલો ચેક બેરર હોય, ક્રોસ ચેક હોય અથવા બેરર ચેક હોય, તમને ખ્યાલ છે બેરર ચેક હોય તો કોઈ પણ વ્યક્તિને જે ચેક મળે તો એ નાણાં ઉપાડી શકે છે. એના કારણે તમારે જો લખેલો ચેક બેરર હોય તો ખાસ તમારે નાણાંની સાવચેતી માટે તાત્કાલિક બેંકને જાણ કરવી પડે. તો આવું જ્યારે બને ત્યારે બેંકને કઈ રીતે પત્ર લખાય છે એની વાત આજે આપણે કરવાની છે. જોઈએ આમાં કે ભાઈ કઈ રીતે પત્ર લખી શકાય. લખનાર છે ડૉક્ટર મિહિર લાંગવંકર, 24 ફ્લેંગિંગો પાર્ક, ન્યૂ સીજી રોડ, ચાંદખેડા, અમદાવાદ, અને અમદાવાદનો પિનકોડ આપેલો છે 38 24 24. આ વ્યક્તિ ઉદાહરણ સ્વરૂપે તમને આપેલા છે કે ડૉક્ટર મિહિર લાંગવંકર. ત્યાર પછી તમને એનું સરનામું આપેલું છે. આપણે આગળ વાત કરીએ છીએ કે સરનામું તમારે વ્યવસ્થિત લખવાનું, ખાલી અમદાવાદ એવું લખી નાખવાનું છે નહીં. તમે પત્ર લખો ત્યારે તમારે આ રીતે વ્યવસ્થિત એનો પ્લોટ નંબર હોય, શેરી નંબર હોય અથવા કોઈ પણ એવું રોડ નંબર હોય, તો આ રીતે વ્યવસ્થિત લખવું જોઈએ. જેમ કે આમાં કેવી રીતે આપ્યું છે, 24 ફ્લેમિંગો પાર્ક, ન્યૂ સીજી રોડ, ચાંદખેડા. તો આ રીતે વ્યવસ્થિત તમારું સરનામું પૂરું લખવું જોઈએ, ખાલી અમદાવાદ કેવું લખવાનું છે નહીં. ત્યાર પછી સામે એનો ફોન નંબર અને મોબાઈલ બંને નંબર તમારે ખાસ દર્શાવવાના રહેશે. બીજું મેં તમને આગળ વાત કરી લઈશ કે ફોન નંબર લખો ત્યારે તમારે પિનકોડ પણ એનો લખવો જોઈએ, બરાબર. એટલે કે જો રહેઠાણનો ફોન નંબર લખ્યો છે ત્યાં કાઉસમાં તમે જોઈ શકો છો કે એનો કોડ લખેલો છે. તો આ રીતે ફોન નંબર લખો ત્યારે એનો કોડ પણ લખવો જોઈએ. બીજું, સરનામું, નામ અને ફોન નંબર લખાઈ ગયા પછી તમને પણ ખ્યાલ છે કે નીચેની લાઇનમાં જમણી સાઈડ તારીખ લખાય છે. જેમ કે આમાં કઈ તારીખ આપી છે, 20 જુલાઈ 2017. તો આ રીતે તારીખ વ્યવસ્થિત લખવાની છે, 20 જુલાઈ 2017. મંથનું નામ પૂરેપૂરું એટલે કે મહિનાનું નામ પૂરું લખવું જોઈએ અને વર્ષ 2017, ખાલી 17 એવું દર્શાવવાનું છે નહીં. સામે આ તમામ આજે આપણે જે ચેપ્ટરની વાત કરીએ છીએ એ બેંકને લગતા છે, તો આમાં પણ કોણ આવશે, તો કે મેનેજર શ્રી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. કોઈ પણ બેંકનું લખી શકાય, કારણ કે આપણને પ્રશ્નમાં ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગે પત્ર લખો એટલું જ કીધું છે, એવું નથી કીધું કે આ બેંકને લખો અથવા આ બેંકને લખો. નામ આપ્યું નથી, જો નામ આપેલું હોય તો તમે કોઈ પણ બેંકનું નામ ન લખી શકો, જે નામ પ્રશ્નમાં આપેલું છે એ જ લખી શકાય. આમાં આપણને પ્રશ્નમાં નામ આપેલું નથી, એના માટે આપણે કોઈ પણ બેંક લખી શકાય. તો આમાં કઈ લખી છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, ન્યૂ સીજી રોડ, ચાંદખેડા, અમદાવાદ.
મોટા ભાગે જ્યારે તમે બેંકના પત્રોના સરનામાં લખો ત્યારે ખાસ યાદ રાખવાનું કે જે વ્યક્તિ જ્યાં રહે છે, જેમ કે આમાં અમદાવાદ, ડૉક્ટર મિહિર લાંગવા ઘર ક્યાં રહેશે તો કે અમદાવાદમાં, તો એની બેંક પણ ક્યાં હશે, અમદાવાદમાં જ છે. તો એ રીતે સરનામા, બેંક સાથેના પત્રવ્યવહારના સરનામા મોટાભાગે એના વિસ્તારના નામ કેવા રહેશે, સેમ રહેશે, સરખા રહેશે. ત્યાર પછી સાહેબશ્રી એટલે કે સંબોધન, આપણે વાત કરેલી છે કે સંબોધન તમારે ખાસ દર્શાવવું જોઈએ, સાહેબશ્રી હોય, માનનીય શ્રી, આ રીતે. ત્યાર પછી વિષય, કઈ બાબત માટે આપણે પત્ર લખવાનો છે, તો કે ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગે, કે આ ભાઈનો ચેક ખોવાઈ ગયો છે, એના નાણાંની જે ચૂકવણી થવાની છે એ અટકાવવા અંગે એને વાત કરવાની છે. હવે આપણે જોઈએ પેરેગ્રાફ કે ભાઈ કઈ રીતે પત્ર લખવો જોઈએ. જો તમારો ચેક, લખેલો ચેક આ રીતે ખોવાઈ જાય તો તમારે બેંકને કઈ કઈ બાબતની જાણ કરવી પડે અથવા કઈ કઈ વસ્તુ જરૂરી છે. સૌથી પહેલાં મેં આગળ વાત કરી છે કે આ આખા ચેપ્ટરમાં તમારે બે લાઇન મોટાભાગે કોમન રહેશે કે હું છેલ્લા 12 વર્ષથી આપની બેંકમાં બચત ખાતા નંબર 10 10 12 32 45 56 ધરાવું છું, જેનો હું નિયમિતપણે ઉપયોગ કરું છું. આપણે આગળ ડીમેટ ખાતામાં પણ એ રીતે જ લખ્યું હતું કે ભાઈ હું છેલ્લા આટલા વર્ષથી આ નંબરનું બચત ખાતું ધરાવું છું. ટૂંકમાં એકાઉન્ટ નંબર તમે કોઈ પણ લખી શકો છો. તો આ ભાઈ વાત કરે છે કે ભાઈ છેલ્લા બાર વર્ષથી હું આપની બેંકમાં બચત ખાતું ધરાવું છું અને આ મારો એકાઉન્ટ નંબર છે. હવે જે વાત કરવાની છે તે મારા ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગે આજે સવારે થયેલી ટેલિફોનિક વાતચીતના અનુસંધાને આ પત્ર લખી રહ્યો છું. એ ભાઈ વાત કરે છે કે ભાઈ આજે જે મારા ચેકના નાણાંની ચૂકવણી અટકાવવાની છે એના માટે મેં તમને સવારે ટેલિફોનિક એટલે કે મોબાઈલ પર ફોન દ્વારા વાત કરી દીધી છે. એના અનુસંધાનમાં મેં તમને જે ફોનમાં માહિતી આપી એના અનુસંધાને હું પત્ર લખું છું અને એ બાબતની પુષ્ટિ કરવા જઈ રહ્યો છું. શ્રીયુત શ્રીકાંત જોશીના નામે લખાયેલો તારીખ 19 જુલાઈ 2017 તમારી બેંકનો રૂપિયા 10,000 ચેક કે જેનો નંબર 0 23 63 08 છે. આ ચાર વસ્તુ ખાસ મહત્ત્વની કે જ્યારે તમે બેંકને આ પ્રકારના પત્ર લખો તો તમારે આટલી વસ્તુ દર્શાવવી જોઈએ. કઈ કઈ વસ્તુ? તો કે સૌથી પહેલાં તમે ચેક કોને લખેલો હતો, કોને લખ્યો છે? શ્રીકાંત જોશી. બીજું, કઈ તારીખે લખેલો છે? તો કે 19 જુલાઈ 2017. જ્યારે પણ તારીખ લખો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું તમે કઈ તારીખે પત્ર લખો છો અને પત્રમાં કઈ તારીખ દર્શાવો. જેમ કે આપણે પત્ર લખીએ છીએ કઈ તારીખે, 20 જુલાઈ, અને ચેક ખોવાઈ ગયો છે ક્યારે છે? 19 જુલાઈ. એટલે આ રીતે તારીખ ખાસ ધ્યાન રાખવાની, કારણ કે ઘણીવાર એવું થાય કે વિદ્યાર્થી ઉતાવળમાં લખવામાં ઉપર તારીખ કઈ લખી છે એ ધ્યાન રાખે નહીં, તો એવું ન બને, ખાસ ધ્યાન રાખવું જોઈએ. બીજું, નામ, તારીખ અને હવે જે વાત કરવાની છે કે રકમ, કેટલી રકમનો તમે ચેક લખ્યો હતો એ રકમ ખાસ તમારે દર્શાવવી જોઈએ કે 5,000 10,000 15,000 અથવા 20,000. આ ભાઈ કેટલાનો લખેલો હતો? કે 10,000 ચેક લખેલો હતો. અને સૌથી અગત્યની બાબત હોય તો ચેકનો નંબર, કે કયા નંબરનો ચેક તમારો ખોવાઈ ગયો છે. આ ચારે ચાર વસ્તુ મહત્ત્વની, કોને લખેલો હતો, કઈ તારીખે લખેલો હતો, કેટલી રકમનો લખ્યો હતો અને કયો નંબર છે. જ્યારે પણ તમારે ચેકના નાણાં અંગેનો પત્ર લખવાનો પ્રશ્ન પૂછાય ત્યારે આ ચારે ચાર બાબતો આ પત્રમાં આવવી જોઈએ. ઉપરની લાઈન કોમન છે કે હું તમારી બેંકમાં આટલા વર્ષથી આ નંબરનું ખાતું ધરાવું છું, પણ મેઇન વસ્તુ આ છે કે ભાઈ તમે કોને ચેક લખ્યો હતો, ક્યારે લખ્યો હતો, કેટલી રકમનો અને એ નંબર કયો છે, આ વસ્તુ તમારે ખાસ દર્શાવવાની છે. એ ચેક મારાથી ખોવાઈ ગયો છે. એ ભાઈ વાત કરે છે ભાઈ ચેક મારાથી શું થયું છે? તો કે ખોવાઈ ગયો છે. બેરર ચેક હોવાના કારણે એ ચેક અંગે હું વધુ ચિંતિત છું. ભાઈ વાત કરી છે કે ભાઈ જે ચેક લખેલો હતો કેવો હતો? બેરર. એટલે કે બેરર ચેક એટલે આપણે ખ્યાલ છે કે ભાઈ જે વ્યક્તિને ચેક મળે એ ચેકનો એ માલિક બની જાય, એ પોતે એ નાણાં ઉપાડી શકે છે. જો ક્રોસ ચેક હોય તો વાંધો આવતો નથી, પણ બેરર ચેકના કારણે આ ભાઈ કેવા છે? તો કે વધારે ચિંતામાં છે. એટલે બેંકને વાત કરી કે ભાઈ મેં આ એક ચેક લખેલો હતો અને એ ચેક બેરર હોવાના કારણે મને વધારે ચિંતા છે. જો ઉપરોક્ત ચેક નાણાંની ચૂકવણી માટે કોઈ પણ દ્વારા રજૂ કરવામાં આવે તો તેના નાણાંની ચૂકવણી કરશો નહીં. છેલ્લે એણે વાત કરી કે કદાચ કોઈ વ્યક્તિ આ ચેક લઈને આવે તો એના નાણાં ચૂકવવા નહીં. એવું પણ તમે લખી શકો કે તમારા અધિકારીઓને જાણ કરી દેવી આ નંબરનો ચેકના નાણાં કોઈ પણ વ્યક્તિને ચૂકવવા નહીં. આ સંદર્ભે આપ સત્વરે કાર્યવાહી કરશો તેવો વિશ્વાસ છે. અને છેલ્લે આભાર. એટલે છેલ્લે વિનંતી કરી કે ભાઈ મને વિશ્વાસ છે કે તમે ઝડપથી આ અંગે કાર્યવાહી કરશો. છેલ્લે આપનો વિશ્વાસ હું અને મિહિર લાંગુકર. આ પત્રમાં કોઈ પણ પ્રકારનું બિડાણ આવતું નથી, કારણ કે આપણે પેરેગ્રાફમાં એવું કાંઈ લખ્યું નથી એટલે બિડાણ આપણે દર્શાવતા નથી.
પણ મેઇન વસ્તુ તો કે તમે શા માટે પત્ર લખ્યો છે, તો કે ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા માટે. એનો મતલબ એવો કે તમે ચેકના પૈસા કોઈ વ્યક્તિ ન ઉપાડે એવું ઈચ્છો છો, એટલે કે તમારો જે ચેક ખોવાઈ ગયો છે એની તમારે બેંકને વાત કરવાની છે કે ભાઈ મારો આ એક ચેક ખોવાઈ ગયો છે, કોઈ વ્યક્તિ એના પૈસા ન ઉપાડી જાય એના માટે જાણ કરવાની છે. ફરી વાર કહી દઉં છું, ચાર વસ્તુ ખાસ યાદ રાખવાની, કોને લખેલો છે, કઈ તારીખે લખેલો છે, કેટલી રકમનો લખ્યો છે અને ચેકનો નંબર, આ વસ્તુ આમાં આવી જવી જોઈએ. હવે આપણે જ્યારે આગળના લેક્ચરમાં વાત કરીએ ત્યારે આગળના પત્રની વાત કરીશું.